જય મહારાજ, જય શ્રી કૃષ્ણ। તો આજે હું તમારા સાથે એકદમ નડિયાદની નવી ચટણીની રીત સાથે અને વાસદના ફેમસ ચણાની દાળના દાળવડાની રેસિપી શેર કરીશ। આ દાળવડા સાથે આ ચટણી ખાવાની ખૂબ જ મજા આવશે અને એમાંય જો વરસાદ પડે તો આ ગરમા ગરમ ક્રિસ્પી દાળવડા અને ચટણી ખાવાની બધાને ખૂબ જ મજા પડી જશે। તો ચાલો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો। તો આજની રેસિપી શરૂ કરીએ અને આ રેસિપી બનાવવી ખૂબ જ સહેલી છે। તો સૌથી પહેલાં આપણે ચણાની દાળના દાળવડા બનાવવા માટે એક બાઉલમાં 2 કપ ચણાની દાળ લઈશું। તમે આ રીતે ઘરમાં રહેલી કોઈપણ એક વાટકીનું માપ સેટ કરી લો। હવે તેમાં પાણી ઉમેરીને ચણાની દાળને આપણે 5 થી 7 કલાક માટે પલાળીને રાખીશું, જેથી ચણાની દાળ સારી રીતે પલળી જાય। કેમ કે ચણાની દાળ બહુ જ કડક હોય છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે ચણાની દાળ સારી રીતે પલળી ગઈ છે। તો હવે આપણે દાળને 2 થી 3 વખત ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું। તો અહીંયા દાળ સારી રીતે ધોવાઈ ગઈ છે। તો હવે મિક્સર જારમાં આપણે દાળને થોડી એડ કરીને પીસી લઈશું। જો આ સમયે તમારે ચણાની દાળ થોડીક પણ આખી દેખાય તો તેમાં 1 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરી દેજો। તો અહીંયા તમે જોઈ શકો છો કે દાળની કન્સિસ્ટન્સી ન તો વધારે આખી છે કે ન તો વધારે લીસી। તો હવે આપણે તેને એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું અને આ જ રીતે બીજા ભાગની દાળને પીસીને ઉમેરી દઈશું। અહીંયા આપણી બધી જ દાળ પીસીને તૈયાર છે। તો હવે આપણે તેમાં મસાલા કરી દઈશું। તો આ ચણાની દાળના દાળવડા એકદમ ઓછા મસાલા સાથે તૈયાર કરવામાં આવે છે। તો સૌથી પહેલાં આપણે તેમાં 1/4 કપ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું, 3 થી 4 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં। તો અહીંયા તીખાશની પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછી રાખી શકો છો। 1 ટેબલસ્પૂન આદુની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને ખીરાને બરાબર મિક્સ કરીશું અને તેને હાથની મદદથી 3 થી 4 મિનિટ બરાબર ફેટી લઈશું, એટલે દાળવડાનું ખીરું એકદમ ફ્લફી બનશે। અને દાળવડાના ખીરાને આ રીતે ફેટવાથી તેમાં હવાના કણ ભરાશે અને આપણા દાળવડા એકદમ ક્રિસ્પી અને અંદરથી પોચા રૂ જેવા બનશે। તો અહીંયા કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકીને રાખ્યું હતું। તેલ સારું એવું ગરમ થાય એટલે કઢાઈમાં જેટલા દાળવડા આવે એટલા મૂકતા જઈશું। દાળવડાને ઝારાની મદદથી આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈશું અને ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તેને તળી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી દાળવડા બનીને તૈયાર છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય। તો હવે ઝારાની મદદથી આપણે દાળવડાને એક પ્લેટમાં કાઢી લઈશું અને આ જ રીતે દાળવડાને પણ તળી લઈશું। તો અહીંયા બીજા દાળવડા તળાય છે ત્યાં સુધી આપણે તેની સાથે ખાવાની એકદમ નવી રીત સાથેની નડિયાદની ચટણી બનાવીશું। તો અહીંયા તેના માટે મિક્સર જારમાં આપણે અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરીશું, 2 થી 3 નંગ લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો, 2 ટેબલસ્પૂન ગોળ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધો લીંબુનો રસ, સાથે જ જે દાળવડા બનાવીને તૈયાર કર્યા હતા તેમાંથી 3 થી 4 નંગ દાળવડાને ઉમેરીશું અને બરફના ટુકડા ઉમેરીને ખાટમીઠી ચટણીને તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ચટણી બનીને તૈયાર છે। તો આ ચટણી દાળવડા સાથે એટલી ટેસ્ટી લાગે છે કે તમે બેસનની કઢીને પણ ભૂલી જશો। તો હવે વરસાદની સિઝનમાં ખાવાની મજા પડે તેવા આપણા વાસદના ક્રિસ્પી ચણાની દાળના દાળવડાને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું। સાથે જ ચટણી, તળેલા મરચાં અને ડુંગળી હોય તો આપણા ગુજરાતીને બીજું કંઈ જ ન જોઈએ। તો છે ને એકદમ સુપર ટેસ્ટી વાસદના ચણાની દાળના દાળવડા અને સાથે જ આ નડિયાદની નવી ચટણી સાથે એકવાર ચોક્કસથી તમે બનાવીને ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે। આઈ હોપ કે તમને મારી આજની આ રેસિપી પસંદ આવી હશે। રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો। તો ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે। ત્યાં સુધી સૌને મારા જય મહારાજ, જય શ્રી કૃષ્ણ।